નહીં, આ તો આપણે અવારનવાર વાડીઓમાં આપણે નાનપણથી ખાતા જ અમે. હા, જે હાથે બનાવીને વાડીઓમાં ખાતા, એટલે વાડીનો ટેસ્ટ કંઈક અલગ જ હોય. એ તો છે જ, વાડીનો ટેસ્ટ કંઈક અલગ જ હોય. તો આપણે બધા કાઠિયાવાડીને અનુભવ છે કે વાડીનો ટેસ્ટ ઘર કરતાં અલગ હોય. કોરોના કાળ વખતે હું અહીં આવ્યો, બરોબર છે, એટલે પછી સાડીઓમાં છે. સાડીઓમાં એવું છું, માર્કેટમાં સાડી આવે ન આવે ન આવે, મારું ગુજરાન હાલતું નહોતું. એટલે બીજા નંબરમાં એમાં રોકાણ કરી 90 દિવસે 80 દિવસે પેમેન્ટ આવે, એ લબડાવીને આવે, થાકી ગયો. હવે કંઈક કરવું છે, એટલે મને મગજમાં વિચાર આવ્યો કે ભાઈ કાઠિયાવાડી આપણે વાડીએ જે સેવડો બનાવીને ખાધેલો છે, એ ટેસ્ટ આપણે કાઠિયાવાડના લોકોમાં એ મૂકીએ. ઘણી વાર કેવું થાય કે કોઈ પણ કન્ટેન્ટ હોય ને એ રેન્ડમ લઈએ ને, અને રેન્ડમમાં બહુ મજા આવી જાય. તો ફરી તમારા માટે એક નવો વિડીયો નવી જગ્યા ઉપર આવી ગયા છીએ, અને અત્યારે આપણે બાપા સીતારામ ચોકમાં છીએ. થોડા દિવસ પહેલાં તમે એક રીલ્સ જોઈ હશે મારા પેજ ઉપર, એ જ છે આ ખોડલ ચેવડો. હવે અહીંયા આવવાનું પહેલાં તો મેઇન રીઝન એ છે કે આ જે કાકા છે ને, ગામડે વાડીએ મકાઈનો ચેવડો બનાવતા હતા, અને આપણે ટેસ્ટ કર્યો અને આપણને એ ટેસ્ટ છે ને આપણા ગામની યાદ કરાવી દીધી. તો એટલા માટે ફરી વખત હું અહીંયા રિપીટ થયો છું. ચેવડો તો ખાવો જ તો, પણ સાથે સાથે એમનો વિડીયો પણ લેવો હતો, એટલા માટે હું અહીંયા આવી ગયો છું. તો હવે જાજી વાર નથી લગાડવી, આપણે કાકાને મળીએ, જોઈએ એ કઈ રીતે આખું સેટઅપ એમણે ઊભું કરેલું છે ને, એ બધું આપણે કાકા પાસેથી જાણીએ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આપણે અત્યારે મહેશભાઈ પાસે છીએ, અને આમ કહું ને તમને તો આ એક છે ને રેન્ડમ છે, કારણ કે આપણને આ જગ્યાની ખબર નહોતી. અહીંયા આપણે જીતુ કાકાનું પાઉં ટેસ્ટ કરવા માટે, ખાવા માટે આવ્યા હતા ને, ત્યારે મેં અહીંયા આવીને જોયું ને, તો આ એક નાના એવા ટેબલ ઉપર એમના ફર્સ્ટ ડે સેટઅપમાં જ આપણે અહીંયા આવી ગયા હતા. અને મને હકીકતમાં એમનો જે ચેવડો છે ને, મેં ટેસ્ટ કર્યો હતો, બહુ જ મસ્ત લાગ્યો હતો. ત્યારે ને ત્યારે મેં રીલ્સ તો બનાવી જ લીધી હતી, પણ ત્યારે અંધારું હતું ને, એટલા માટે આપણે બીજે દિવસે વિડીયો શૂટ કરવા માટે આવ્યા છીએ. તો આપણી સાથે મહેશભાઈ છે, કેમ છો મહેશભાઈ? મજામાં. મહેશભાઈ, આપણે મકાઈના ચેવડાનું સેટઅપ કઈ રીતે, તમને એવું કેમ લાગ્યું કે આપણે મકાઈનો ચેવડો સ્ટાર્ટ કરવો છે? કારણ કે આમ જોઈએ ને તો સુરતમાં બહુ ઓછી જગ્યાએ મકાઈનો ચેવડો મળે છે. કોરોના કાળ વખતે હું અહીં આવ્યો, બરોબર છે, એટલે પછી સાડીઓમાં છે. સાડીઓમાં એવું છું, માર્કેટમાં સાડી આવે ન આવે ન આવે, મારું ગુજરાન હાલતું નહોતું. એટલે બીજા નંબરમાં એમાં રોકાણ કરી 90 દિવસે 80 દિવસે પેમેન્ટ આવે, એ લબડાવીને આવે, થાકી ગયો. હવે કંઈક કરવું છે, એટલે મને મગજમાં વિચાર આવ્યો કે ભાઈ કાઠિયાવાડી આપણે વાડીએ જે સેવડો બનાવીને ખાધેલો છે, એ ટેસ્ટ આપણે કાઠિયાવાડના લોકોમાં એ મૂકીએ તો આપણી રોજીરોટી હાલે, એ માટે મેં વિચાર કર્યો. અને આપણે માર્કેટમાં મૂક્યો હતો, ઘરે ત્યાં 2-2.5 કિલો 3 કિલો ગરમ બનાવીને આ ડબ્બામાં લઈને અહીં આવું છું, બરાબર થઈ રહેવાનો થાય એટલે ઘરે પાછો મારે વાઈફને ફોન કરી દઉં છું તો એ બનાવી નાખે છે. કાઠિયાવાડી ટેસ્ટનો ચેવડો બનાવું છું અને અહીંયા પબ્લિક વચ્ચે મૂક્યો છે અને અહીંયા હાલે છે ચેવડો. ચાલે છે ને મિત્રો? અહીંયા જુઓ તમે, આ એક સેટઅપ છે ને એમનું રેડી હોય છે, ચેવડો હોય છે, આપણે ખોલાવ્યો છે, આ બંધ જ હોય છે, એટલે બંધ જ હોય છે અને એકદમ ગરમા ગરમ ઘરેથી બનાવી આવે. એમનો ટાઈમિંગ છે ને એ 3-3.5 વાગે આવે છે, રાતના 11 વાગ્યા સુધી હોય છે, અને ટેસ્ટમાં બહુ સારો હોય છે, મેં ટ્રાય કરેલો છે. હવે છે ને એમની ડીશ પણ એ બનાવે, એટલે તમે જોઈ લો કે ડીશ એકદમ નોર્મલ છે. જો મિત્રો, આ છે ને આ રીતે આ એક ડબ્બામાં લઈ આવે છે અને પછી એમની ડીશ બનાવે છે. આ રીતનો ચેવડો લઈ લે છે, એની ઉપર મસ્ત સેવ સેવ એની માથે સેવ નાખીએ છે. ઓકે, સેવ પછી ટમેટર નાખીએ છીએ. ઓકે, ટમેટર પછી કાંદા, અચ્છા ડુંગળી, દેશી કાઠિયાવાડી ડુંગળી ભાષામાં, પછી લીલા ધાણા, પછી ખટાશ માટે લીંબુ. આપણે છેવડામાં કોઈ દે લીંબુના ફૂલ કે એવું કોઈ માનવને નુકસાન કરે એવી વસ્તુ કોઈ વાપરતા નથી. શું વાત છે, સાદી વસ્તુ જ આપણે વાપરીએ છીએ. અને 60 મસાલો નાખીએ છીએ. 60 મસાલો નાખીએ. હા, અને કોઈને વધારે ટેસ્ટ કરવો હોય, ખારા મોળું
તીખું કરવું હોય તો એ માટે અલગથી આપણે ચટણી મીઠું અને શાક મસાલો રાખીએ છીએ. નાનપણથી ખાતા જ અમે જે હાથે બનાવીને વાડીઓમાં ખાતા, અને વાડીનો ટેસ્ટ કઈક અલગ જ હોય. એ તો છે જ, વાડીનો ટેસ્ટ કઈક અલગ જ હોય. તો આપણે બધા કાઠિયાવાડીને અનુભવ છે કે વાડીનો ટેસ્ટ ઘર કરતા અલગ હોય, એટલે પહેલેથી આ બધી વસ્તુનો તો શોખીન જ છે. તો મહેશભાઈ, ખાલી આપણે હવે આગળ કઈ બીજું નવીન વસ્તુ બનાવવાની ઈચ્છા છે કે? પ્રોડક્ટ મારે મૂકવી છે હજી. જેમ કે શું શું બનાવવાના છો? તો કસોરી છે, બટેકા ભૂંગળા છે. અચ્છા, આ બધું હજી લાવવાનું બાકી છે? તો તમે પાકા કારીગર હો. હા. તો ફ્રેન્ડ્સ, આપણી આ મકાઈની પ્લેટ બની ગઈ છે. તમે આગળ વિડીયોમાં જોયું કે કઈ રીતે બની છે. અને પહેલાં તો અહીંયાની હાઇલાઇટ્સ તમને કહી દઉં ને, તો આ વિડીયો છે ને આપણે એકદમ રેન્ડમ લીધો છે, કેમ કે નક્કી નહોતું આ વિડીયો લેવાનું. અને હું તમને કહું ને કે બે દિવસ પહેલાં હું અહીંયા આવેલો હતો ત્યારે દાદા લગભગ 8:30-9 વાગ્યા જેવો ટાઈમ થયો હતો, અને દાદા છે ને એમને બેઠા હતા. તો મેં પૂછ્યું, દાદા શું બનાવો છો? એમણે કીધું કે ભાઈ આપણે છે ને મકાઈનો ચેવડો વેચીએ છીએ. તો મેં એ ટેસ્ટ કર્યો, રીલ્સ મૂકી. રીલ્સમાં તમે લોકોએ બહુ સારો સપોર્ટ કરેલો છે, તો વિડીયોમાં પણ સપોર્ટ કરજો, દાદાને હેલ્પ કરજો, કારણ કે હકીકત એમને હેલ્પની જરૂર છે. ઘરમાં કમાવાવાળા માત્ર એકલા છે, ખાવાવાળા 6-7 લોકો છે. એમના મોટા ભાઈને એ લોકો કોવિડ વખતે ક્યાંય જતા હતા અને એમાં એક્સપાયર થઈ ગયા હતા. આવું ઘણું થોડું ઘણું ઇમોશનલ પણ છે, પણ એ આપણને અત્યારે જણાવવા નથી માગતા, એટલે આપણે એ કવર કરેલું નથી. પણ હકીકત હું તમને કહું ને, એ બધું સાઈડની વસ્તુ છે. આમનો જે ટેસ્ટ છે ને, એક નંબર ટેસ્ટ છે. રેન્ડમ લીધો, છતાં પણ ઘણીવાર કેવું થાય કે કોઈ પણ કન્ટેન્ટ હોય ને એ રેન્ડમ લઈએ ને, અને રેન્ડમમાં બહુ મજા આવી જાય. તો એકદમ હવે આપણે છે ને આપણું આ લીંબુ નાખી દઈએ છીએ. જો જે લોકોને ખાટું ને એવું ખાવું હોય ને, એ લીંબુ નાખી દેવાનું. અને ત્યાર પછી અહીંયા આ 3 જાતના છે, ચટણી છે, મીઠું છે અને ચાટ મસાલો છે. 3 અહીંયા અવેલેબલ છે. તમારે તમારા ટેસ્ટ અકોર્ડિંગ કંઈ પણ અપડાઉન કરવું હોય ને તો તમે કરી શકો છો. આપણે તો નેચરલ, એમના હાથનો જે પાવર છે ને, એમના હાથની જે કળા છે ને, એ જ વસ્તુ આપણે ખાવી છે. તો આપણે તો એટલે નેચરલ જ ખાવાના છીએ. અને મિત્રો, થોડોક ડિસ્ટર્બન્સ રહેશે, એક્ઝેક્ટ રોડ ઉપર છે ને, તો વિડીયોને તો લાઈક કરી દેજો, આ ડિસ્ટર્બન્સને થોડોક ઇગ્નોર કરી લેજો. જો આને છે ને એકદમ આ રીતે હલાવી દેવાની છે, અને પછી એક સ્પૂન લગાવીએ. વાવ, અમેરિકન મકાઈનો ચેવડો બનાવેલો છે. લાઇટ એવી મકાઈ સ્વીટ હોય છે ને, એટલે સ્વીટનેસ લાઇટ એવું લાગે છે. અંદરના મસાલા કોઈ પણ એક્સ્ટ્રા મસાલા નથી, માત્ર ચટણી, ધાણા જીરું એ જ વસ્તુ નાખેલી છે. ગરમ મસાલો તો સેજ પણ નથી નાખેલો, પણ કાંદા, લીંબુ, ટમેટા, ચાટ મસાલો ને બધું એડ કર્યું છે ને, તો એનો બહુ મસ્ત મજાનો ફ્લેવર આવે છે. અને પ્રોપર બફાઈ ગયું છે. ઘણીવાર કેવું થાય, કાચી વસ્તુ ખાવાની ના મજા આવે, પણ આ ચેવડો એકદમ બફાઈ ગયો છે. પ્લસ ઇવન દાણા છે ને, તમે આમાં જોઈ શકો છો કે મકાઈના જે દાણા છે ને, એને કટકા કરી નાખ્યા છે. મકાઈના દાણા છે ને એ આખા પણ નથી રાખ્યા, એમને કટિંગ કરી દીધું છે. તો ઓવરઓલ આ જગ્યા મસ્ત છે, અને અહીંયા એક વખત જરૂરથી ટેસ્ટ કરવા માટે આવવું જોઈએ. હું તો કહું છું, એક વખત નહીં, ઘણી વાર આવો, ટેસ્ટ કરો, ખાઓ. કારણ કે અત્યારના સમયમાં ફાસ્ટફૂડમાં તો બહુ બધી જ વસ્તુ છે, પણ નેચરલ વસ્તુ બહુ ઓછી જગ્યાએ આપણને મળતી હોય છે. તો આ એક જગ્યા મારા ધ્યાનમાં હતી, એટલા માટે આપણે આવી ગયા હતા. મળશું પાછા નવા વિડીયોમાં નવી મોજ સાથે, ને ત્યાં સુધી ખાઓ પીઓ અને મોજ કરો મારા વાલા. બાય બાય.